રાધનપુર બજારમાં વરસાદી પાણી અને ઠેર ઠેર ખાડાથી વેપારીઓ પરેશાન બન્યા છે. નગરપાલિકાની કામગીરી સામે લોકો આરોપ ઉઠાવી રહ્યા છે. ગંભીર આક્ષેપો નગરની અંદર પ્રી મોન્સૂનની કામગીરીમાં નગરપાલિકા નિષ્ફળ ગયું હોય તેવા વેપારીઓ દ્વારા આક્ષેપો કરી રહ્યા છે અને વેપાર ધંધામાં મોટી ખોટ વરસાઈ રહી છે. વેપારીઓ દ્વારા તાત્કાલિક ખાડાનું સમારકામ કરીને ગંદકી અને પાણીનો નિકાલ તાત્કાલિક કરવાની માગણી કરી છે. ભાજપવાળા રાજકીય કિન્નાખોરી રાખી રાધનપુરની પ્રજાને હેરાન કરવાની કામગીરી કરી રહ્યા છે, જેને લઈ રાધનપુરના લોકો પરેશાની ભોગવી રહ્યા છે તે કોંગ્રેસના નેતાઓ આક્ષેપ લગાવ્યા હતા. રાધનપુરમાં આ બજારમાં પાણી ભરાઈ ગયું છે, જે જલારામ સોસાયટીથી લાલબાગ સુધી પાણી ભરાઈ ગયું છે તેની વારંવાર અમે રજૂઆત કરી રાધનપુર નગરપાલિકામાં પ્રાંત કચેરીમાં, પરંતુ આજ સુધી એવો જવાબ મળી રહ્યો છે કે ઉપરથી પહોંચ્યો નથી, પરંતુ આપણે જ્યાં સુધી નિકાલ નથી આવતો એના કારણે વેપારીઓ બેનાથી પરેશાન થઈ રહ્યા છે. બેનાથી આ પાણી ગટરનું પાણી ગટર સાફ ન હોવાથી કારણે પાણી ભરાઈ ગયું છે, તો તાત્કાલિક આ પાણીનો નિકાલ આવે એના માટે અમારી ઉગ્ર રજૂઆત છે. અત્યારે રાધનપુરની અંદર કોંગ્રેસ શાસિત બોડી છે, ધારાસભ્ય પણ અમારા કોંગ્રેસ તરફ ઉભી દેસાઈ છે. રાજકીય કિંદાખોરીના હિસાબે સરકારશ્રી તરફથી કાવા દવાના ભાગરૂપે નગરપાલિકાની અંદર ચીફ ઓફિસરની ભરતી કરવામાં આવતી નથી, જેના કારણે આખા રાધનપુરની પ્રજા તાહીમાન છે. અત્યારે રાધનપુર નગરપાલિકાની અંદર સેનેટરીના સાધનો રિપેર કરાવવા માટે કે પાણી પુરવઠા વિભાગના સાધનો રિપેર કરવા માટે કોઈ પણ જાતનું ખર્ચ મંજૂર કરવામાં ચીફ ઓફિસર આડેડાઈ કરે છે. જે ચીફ ઓફિસર આવે છે એ થરાથી આવે છે, અને જે ઇન્ચાર્જ ચીફ ઓફિસર હોવાથી જે કાંઈ માથે રાખતા નથી. ડીઝલમાં પણ એવી જ પરિસ્થિતિ છે, સાધનોની અંદર ડીઝલ ભરાવવા માટે નિયત સમયની અંદર બિલો પાસ ન થવાથી જે કોઈ સાધનો હોય છે ડીઝલના એ પીપળી ભરાવવા જવું પડે છે. અત્યારે નિયત સમયમાં બિલ અમે પાસ ના કરી શકીએ, ચીફ ઓફિસર નિયત સમયમાં બિલોમાં સહી ના કરે, એટલા માટે અત્યારે રાધનપુરની અંદર પૂરેપૂરી મુશ્કેલી છે. અત્યારે આપણે હાલ પાણી જોઈ રહ્યા છીએ, આ જે પાણી ભર્યું છે એ વરસાદી પાણીના નિકાલ માટેનું ટેન્ડર ગત બોડીમાં ભાજપ શાસિત બોડીમાં એવા કોઈ બોકસ કોન્ટ્રાક્ટરને આપેલું છે, જે 4 કરોડ રૂપિયા અમારા હિસાબથી પાણીમાં પડી ગયેલા છે. બિલકુલ વરસાદી પાણીનો નિકાલ થતો નથી. અમારી આ ચેનલના માધ્યમથી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે રાધનપુરની અંદર ચીફ ઓફિસર ફરે. અમારા ધારાસભ્યશ્રીએ અમારા પ્રમુખશ્રીએ વારંવાર રજૂઆત કરી છે, છતાં પણ ચીફ ઓફિસરની ભરતી થતી નથી. આખું રાધનપુર અત્યારે પૂરું પરેશાન છે, માટે મહેરબાની કરી અને અમે સરકારશ્રીને નમ્ર રજૂઆત કરીએ છીએ કે અમને ચીફ ઓફિસર આપે. આ ચીફ ઓફિસર માટે અમારા ધારાસભ્યશ્રીએ ગાંધીનગર જઈ અને મુખ્યમંત્રીશ્રીને પણ અનેક વખત રજૂઆત કરેલી છે. અમારા ત્યાં અમારા ધારાસભ્યશ્રી અને બોડીના કોર્પોરેટરશ્રીઓએ બધાએ પણ ખૂબ જ ધરણા કરેલા છે, ખૂબ રજૂઆતો કરેલી છે, પણ ચીફ ઓફિસરની ભરતી થતી નથી. એક કાવા દાવાના ભાગરૂપે અત્યારની જે પરિસ્થિતિ છે, જે ભયંકર ખરાબ પરિસ્થિતિમાં આખું રાધનપુર જીવી રહ્યું છે, અત્યારે કર્મચારીઓને અમારા પદ અધિકારીઓને દાદ આપવી જોઈએ કે અત્યારે આટલી પબ્લિકનો આક્રોશ આક્રોશના સામનો કરીને પણ અમે બોડી ચલાવી રહ્યા છીએ.